नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 कॉमर्स की अंदर आंकड़ाशास्त्र पहला भाग में आज आप बीजा चेप्टर में आज आप छेलो दाखलो लेवाना। अपने अगाऊ मित्रों बात करी थी कि भाई स्पीयरमेन की रीत में क्रमांक सहसंबंधात की रीत में अपने सी एफ वाला जो दाखला बाकी था, टाई वाला जो बाकी था ये लेवाना था। पर मित्रों अपने गई काले गुजरात शिक्षण बोर्ड द्वारा चालू वर्ष माटे कोरोना ने लीधे आंकड़ाशास्त्रना दरेक चेप्टर में अमुक टॉपिक है ये चालू वर्ष पूरता रद्द कर्या छे। तो यहाँ तमारे मोटो विद्यार्थी मित्रों ने ए बेनिफिट है कि बीजू जो चेप्टर से सहसंबंधन एम स्पीयरमेन क्रमांक सहसंबंधाक रीत है यहाँ सी एफ वाला एट्ले अवलोकन पुनरावर्तन थतु होय त्यारे सी एफ वाला सूत्र उपयोग कर दाखला गणवाना होता हो तो ये रीत है ये चालू वर्ष पूरती रद्द करी है अभ्यासक्रम में थी। अने त्यार पछी टाईना जे दाखला टाई पड़े तो एना जे दाखला है ये पण चालू वर्ष पूरता धोरण 12 ना अभ्यासक्रम में थी शिक्षण बोर्ड द्वारा चालू वर्ष पूरता अभ्यासक्रम में थी मुद्दों रद्द कर्यो छे। तो आपणे ई दाखला हवे लेवाना थता नथी। तो आपणे काल पियर्सन नी जो क्रमांक काल पियर्सन गुणन प्रघात की जो रीत है एना दाखला पर वधारे आपणे भार आपीशुं कारण के ई मुद्दो ई दाखला ई रीत से ई परीक्षा की अंदर समावेश कर्यो छे। तो आपणे काल पियर्सन की जो रीत है एमां गुणन प्रघात की जो टूंकी रीत है एमां आपणे आगळ वधीशुं। तो मित्रों तमारा स्वाध्याय की अंदर जे चौथो दाखलो है स्वाध्याय 2.3 की अंदर बराबर तो यहाँ चौथा दाखला नी अंदर आपणे आगळ वधीशुं। सॉरी विभाग स्वाध्याय 2 नी अंदर विभाग एफ नो चौथो दाखलो छे। तो चौथा दाखला नी अंदर लिखू छे कि इलेक्ट्रिक पंखानुं उत्पादन करती कंपनीओनी जाहेरात खर्च अने वेचाण वच्चेना संबंधनो अभ्यास करवा नीचेनी माहिती एकठी करवामां आवे छे। आ माहिती परथी कंपनीओना जाहेरात खर्च अने वेचाण वच्चेनो सहसंबंध काल पियर्सन रीते मेळवो। तमने चोख्खुं कीधुं छे काल पियर्सन रीते मेळवो अने जे बोर्ड द्वारा जाहेरात पण करी छे के काल पियर्सन रीत छे ए बोर्डनी परीक्षामां ए मुद्दो छे ए रीत छे समावेश करेलो छे। तो आपणे भणवुं पड़े शीखवुं पड़े। तो मित्रों काल पियर्सन एटले गुणन प्रघातनी रीत क्यो के काल पियर्सन बंने एक छे। तो अहींया रकम आपी छे कंपनी आपी छे ए बी सी डी अने ई ने एफ एम छ कंपनीओ पछी जाहेरात खर्च आप्यो लाख रुपया में 140 लाख 120 लाख 80 लाख 100 लाख एम 180 सुधी एने आपणे एक्स चलनुं नाम आप्युं छे। पेलो चल हो एक्स कहेवाय। इलेक्ट्रिक पंखानुं वेचाण आप्युं छे करोड़ रुपयानी अंदर तो आ 35 करोड़ 45 करोड़ आ पंखानुं वेचाण बतावे छे एने आपणे चलनुं नाम आप्युं वाय। तो आवी माहिती छे आना ઉપરથી તમારે કાલ પિયર્સન રીતે દાખલો ગણવાનો છે। તો કાલ પિયર્સન જે ટૂંકી રીત છે યુવી વાળી રીત છે અહીંયા વધારે અનુકૂળ પડશે। શા માટે? તો કે જ્યારે અવલોકનની કિંમત મોટી હોય ત્યારે એને નાની કરવા માટે યુવી વાળું સૂત્ર છે એમ સિગ્મા યુવી માઇનસ સિગ્મા યુ ગુણ્યા સિગ્મા વી છેદમાં વર્ગમૂળની અંદર એન સિગ્મા યુ યુનો સ્ક્વેર માઇનસ સિગ્મા કૌંસની અંદર યુ અને આખા કૌંસનો સ્ક્વેર બીજા વર્ગમૂળની અંદર એન સિગ્મા વીનો સ્ક્વેર માઇનસ કૌંસની અંદર સિગ્મા વી અને આખા કૌંસનો સ્ક્વેર આ ટૂંકી રીતનું સૂત્ર છે કાલ પિયર્સન। તો અહીંયા અવલોકન છે એના નાના કરવા માટે એક્સ નું રૂપાંતર યુ ની અંદર કરીશું વાય નું રૂપાંતર છે વી ની અંદર કરીશું। તો સૌ પ્રથમ શું કરવું પડે? તો કે ભાઈ અહીંયા યુ મેળવવો પડે। યુ મેળવવા માટે શું કરવું પડે? તો કે તમને જે એક્સ આપ્યો છે એમાંથી કોઈ પણ એક કિંમત તમે ધારી લ્યો એ ધારેલી કિંમત છે એ બાદ કરવામાં આવે। તો જુઓ મિત્રો જનરલી આંકડા છે 100 ની આસપાસ છે તો આપણે 100 ધારી લઈએ બરાબર છે। હવે આ દરેક આંકડામાં પાછળ એક મીંડું કોમન છે તો એક મીંડું દૂર કરવું હોય તો 10 વડે ભાગાકાર થાય, બે મીંડા દૂર કરવા હોય તો 20 વડે, 100 વડે ભાગાકાર થાય, 3 હોય તો 1000 વડે થાય। બીજું કે આ બેકી સંખ્યા એટલે 20 વડે પણ તમે આ ભાગ ચલાવી શકો તો આપણે અહીંયા 20 નામની એક અચળ સંખ્યા વડે આપણે ભાગાકાર કરીશું। એટલે આનો મતલબ શું થયો? દરેક એક્સમાંથી 100 બાદ કરશું, જે જવાબ આવે એને 20 વડે ભાગીશું એટલે તમને જે એક્સનો જે આંકડો છે એ ઓટોમેટિકલી નાનો થઈ જાય, તમને જે પ્રાપ્ત થાય છે એને યુ તરીકે ઓળખવામાં આવે છે। તો 140 માંથી 100 જાય એટલે 40,
40 ભાગ્યા 20 કરો એટલે પ્લસ 2, એ જ રીતે 120 નો વારો આવે પ્લસ 1, એ જ રીતે 80 નો વારો આવે માઇનસ 1, અને 100 માંથી 100 જાય એટલે 0, 0 ભાગ્યા 20 એટલે 0, એ જ રીતે 80 માં માઇનસ 1, એ જ રીતે 180 ની અંદર પ્લસ 4, તો પ્લસે પ્લસનો સરવાળો થાય, માઇનસે માઇનસનો સરવાળો થાય, પછી બાદબાકી થાય મોટી કિંમતમાંથી, તો અહીંયા પ્લસ 5 વધે છે, આને કહેવાય સિગ્મા યુ, પ્લસ 5. પછી બાજુમાં મેળવું શું વી, તો વી ની અંદર એક્સ ની જગ્યાએ શું થઈ જાય વાય. હવે કોઈ પણ એક કિંમત છે એ ધારી શકાય, તો જનરલી બધા આંકડા છે એ 30-35 ની સમથિંગ છે, એટલે 30 કોઈ પણ કિંમત ધારી શકાય, જવાબ તમને સરખો મળશે. તો આપણે અહીંયા 35 ધારીએ. પછી કોઈ અચળ સંખ્યા વડે ભાગાકાર કરી શકાય, તો અહીંયા જો જનરલી બધી 5 0 છેલ્લે, જો 0 કે 5 0 કે 5 આવતા હોય એટલે 5 ની ગુણક કહેવાય, એટલે 5 વડે તમે ભાગાકાર કરી શકો, એટલે આંકડા ઓટોમેટિક નાના થઈ જાય. હવે આનું અર્થઘટન શું થાય, વાય ની કિંમતમાંથી દરેક વાય ની કિંમતમાંથી 35 બાદ થાય, જે જવાબ આવશે એને 5 વડે ભાગવામાં આવશે અને એ તમારો વી થઈ જાય. તો શરૂઆતમાં 35માં 35 જાય તો 0, 45માંથી 35 જાય એટલે 10, અને 10 ભાગ્યા 5 એટલે પ્લસ 2, એ જ રીતે 15માંથી 35 જાય અને જે કંઈ જવાબ આવે એને ભાગાકાર કરો એટલે માઇનસ 4, એ જ રીતે 40માંથી 35 જાય એટલે 5, અને 5 ભાગ્યા 5 એટલે પ્લસ 1, એ જ રીતે 20માંથી 35 જાય એટલે 15, માઇનસ 15 આવશે, માઇનસ 15 ભાગ્યા 5 એટલે માઇનસ 3 આવશે, 50માંથી 35 જાય અને અહીંયા પ્લસ 3 આવે, પ્લસે પ્લસનો સરવાળો થાય, માઇનસને માઇનસનો સરવાળો થાય, માઇનસ વધુ છે, તો સિગ્મા વી બરાબર માઇનસ 1. હવે બાજુમાં આવશે યુનો સ્ક્વેર, તમને જે યુ આવ્યો છે એનો સ્ક્વેર 2નો વર્ગ 4, 1નો વર્ગ 1, માઇનસ 1નો વર્ગ પ્લસ 1, 0નો વર્ગ 0, માઇનસ 1નો વર્ગ પ્લસ 1, 4નો વર્ગ 16. આનો સરવાળો તમે કરો એટલે તમને જે પ્રાપ્ત થાય છે એને સિગ્મા યુનો સ્ક્વેર કહેવામાં આવે. બાજુમાં વીનો સ્ક્વેર મેળવીએ, 0નો વર્ગ 0, 2નો વર્ગ 4, માઇનસ 4નો વર્ગ ચોકે ચોકે 16, પણ કેવા પ્લસ, 1નો વર્ગ 1, માઇનસ 3નો વર્ગ 9 પ્લસ 3, 3નો વર્ગ પ્લસ 9. તો હવે એનો સરવાળો કરો એટલે 39 આવે, આને કહેવાય સિગ્મા વીનો સ્ક્વેર. બાજુમાં મેળવશું યુ વી, યુ અને વીનો ગુણાકાર થશે, તો 2 × 0 એટલે 0, 1 × 2 1 × 2 2, પછી માઇનસ 1 × -4 એટલે 2 કિંમત માઇનસ હોય તો એનો ગુણાકાર કરો એટલે એ કેવો થઈ જાય પ્લસ 4, 0 × 1 એટલે 0, માઇનસ 1 × -3 એટલે 3 × 3, પણ કેવા પ્લસ, અને 4 × 12, તો બધા પ્લસ આવ્યા. આનો સરવાળો કરો એટલે કેટલો આવે છે 21, આને કહેવાય સિગ્મા યુવી. બસ મિત્રો, હવે સૂત્રમાં મૂકવાનું છે એન, કેટલી કંપની છે 2, 2, 4 અને 2, 6, 6 × સિગ્મા યુવી, યુવી આપણે મળ્યો છે 21, માઇનસ સિગ્મા યુ તો સિગ્મા યુ મળ્યો છે 5, સિગ્મા વી તો માઇનસ 1, છેદમાં પ્રથમ વર્ગમૂળની અંદર એન 6 × સિગ્મા યુનો સ્ક્વેર 23, માઇનસ સિગ્મા યુ અહીંયા ઉપર આપણે લખ્યો છે 5, 5નો સ્ક્વેર, બીજા વર્ગમૂળની અંદર એન 6, સિગ્મા વીનો સ્ક્વેર 39, માઇનસ સિગ્મા વી માઇનસ 1નો સ્ક્વેર. બસ મિત્રો, સાદુરૂપ આપવાનું છે 21 × 6 એટલે 126 બરાબર. હવે જો અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ એટલે માઇનસ માઇનસ કેવા થશે પ્લસ, હવે 5 × 1 એટલે 5 × 1 5 એટલે પ્લસ 5 આવશે બરાબર. પછી વર્ગમૂળની અંદર 6 × 23 એટલે કેટલા આવશે 138, માઇનસના માઇનસ 5નો વર્ગ 25, બીજા વર્ગમૂળની અંદર 39 × 6 એટલે 234, પછી માઇનસ 1નો વર્ગ પ્લસ 1, પ્લસ માઇનસ માઇનસ એટલે અહીંયા માઇનસ જ રહે માઇનસ 1, પછી સરવાળો કરી 126 વત્તા 5 એટલે 131, 138માંથી 25 બાદ કરો એટલે 113, બીજા વર્ગ 234માંથી 1 બાદ કરો 233, તો 131ના 131
बने वर्गमूल में है बने वे गुणाकार संबंध है एट्ले 113 गुणा 233 26,329 बराबर बाजू में आप करूँ कोलम 131 26,329 वर्गमूल काढ़ो एट 162.26 बराबर 162.26 हम 131 भाग्या 162.26 करो एट्ले 0.81 तो मित्रों आ तमने काल पियर्सन की रीते आपणे सहसंबंधक मेळवो बहु सहेली रीत है। तो आपणे आजे बीजू जे चेप्टर छे सहसंबंधकनु पूर्ण करीए छे। तमारी टेक्स्ट बुकनी अंदर काल पियर्सननी रीतना यूवी वाली रीतना स्वाध्यायनी अंदर उदाहरणनी अंदर जेटला दाखला दाखला छे ए सो प्रेक्टिस माटे जाते गणवाना छे। आजे आ चेप्टर पूर्ण करीए छीए। आजे बुधवार अने आवता सोमवारे आपणे आ बीजा चेप्टरनी 25 માર્કની ઓનલાઈન ટેસ્ટ આપણે રાખીશું એટલે તમને શુક્રવાર શનિવાર રવિવાર ગુરુવાર શુક્રવાર શનિવાર રવિવાર 4 દિવસનો સમય મળે। આવતીકાલથી આપણે નવું ચેપ્ટર નિયત સંબંધ છે સુરેખ નિયત સંબંધ ત્રીજું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા। મેં તમને અગાઉ પણ મિત્રો કીધું હતું કે સહસંબંધનું ચેપ્ટર આવડશે એટલે નિયત સંબંધનું ચેપ્ટર ઓટોમેટિક આવડશે। પહેલો ભાગ છે આખો સૂત્ર બેઝ છે સૂત્ર આવડશે એટલે તમને આખા પહેલા ભાગના 4-4 ચેપ્ટર છે એ 100% આવડી જાય એટલે બોર્ડની પરીક્ષામાં પાસ થવા માટે પણ સરળતા થઈ જશે। આજના લેક્ચરમાં એ સુધી રાખીશું મિત્રો અસ્તુ।